स्वागतम उपस्थित सर्व श्रोताजन वैष्णवगण तथा महानुभाव। श्रीमद् भगवद गीता नी अंदर भगवान श्री कृष्ण अर्जुन ने कहे छे, अपिचित सुदुराचार भजते माम अनन्य भाग, साधु रेव समंतव्य सम्यक व्यवसितो ही सह। अर्थात के हे अर्जुन, आज भक्ति योग छे, भक्ति योग एटलो उत्कृष्ट छे, एटलो सुंदर छे कि आ भक्ति योग नु पालन यदि कोई दुराचारी व्यक्ति करे, कहे छे अपिचेत सुदुराचार। कलयुग नी अंदर प्रायः प्रत्येक व्यक्ति वो दुराचारी छे। અને અહીંયા ભગવાન કહે છે દુરાચારીઓમાં પણ જે શ્રેષ્ઠ છે, સુદુરાચારી વ્યક્તિ, આ વ્યક્તિ પણ ભક્તિના પાલનથી સાધુ બને છે, સાધુ થઈ જાય, થોડું એવું ભજન કરશે અથવા થોડી એવી ભક્તિ તે પતિતથી પતિત વ્યક્તિને પણ પાવન કરવાની ક્ષમતા રાખે છે। આ ભક્તિ યોગની મહિમા છે। અને સ્વીકારવું થોડું મુશ્કેલ છે કે દુરાચારય હોય કોઈની અંદર અને ભક્તિ કરતા હોય તો એને સાધુ કેવી રીતે માનવો? દુરાચાર હોય તો ભજન ન હોય, ભજન હોય તો દુરાચાર ન હોય। તો ભગવાન કહે છે ભલે કોઈ સ્વીકાર કરે કે ન કરે, પણ આ સત્ય છે, ભગવાન સ્વયં પોતાના મુખેથી કહી રહ્યા છે, એટલે આમાં શંકાનો કોઈ પ્રશ્ન નથી। ભગવાન કહે છે આ મારો મત છે, છતાં કોઈના મનમાં એવો સંદેહ હોય કે નહીં ભગવાન કંઈક બોલે છે એ બરાબર નથી, તો એની પછીના શ્લોકમાં ભગવાને કીધું કે આવો દુરાચારી વ્યક્તિ પણ, માની લો અત્યારે ભલે એ ભજનમાં લાગેલો છે, દુરાચારય કરે છે, પણ જો એ કન્ટિન્યુઅસ ભજન કરતો રહેશે, ભક્તિ કરતો રહેશે, તો કહે છે ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા, અર્જુનની બહુ નિકટ સમયમાં ધર્માત્મા થઈ જશે। આવું શું કામ થશે? તો કે ભજન કરતા કરતા એનો પાપ કર્મ જે છે, એનો દુરાચાર જે છે, ધીમે ધીમે નાશ થતો જશે, અને જેમ જેમ એના ચિત્તની શુદ્ધિ થશે એમ એમ એ વ્યક્તિ ધીરે ધીરે સાધુતાને પ્રાપ્ત કરતો જશે। એટલા માટે એમાં કોઈ સંદેહ નથી। આ જ સિદ્ધાંતને પ્રસ્થાપિત કરતી એક કથા રામાયણની અંદર પણ છે। રામાયણમાં જ્યારે ભગવાન રામ, લક્ષ્મણજી અને વિશ્વામિત્રજી અસુરોથી ઋષિમુનિઓની રક્ષા કરવા માટે નીકળ્યા, તો વિશ્વામિત્ર સાથેની ઈ યાત્રામાં વિશ્વામિત્રજીના યજ્ઞની રક્ષા કરી ભગવાને, અને ત્યાર પછી જનકપુર બાજુ આગળ વધી રહ્યા છે, એમની યાત્રા પ્રારંભ થઈ છે। તો રસ્તામાં એક સુંદર આશ્રમ ભગવાન શ્રી રામની નજરે ચડ્યો। સુંદર આશ્રમ છે, પણ ઉજ્જડ થઈ ગયેલું હતું, આસપાસની જે જગ્યા હતી, અને થોડું વિચિત્ર ભગવાનને લાગ્યું કે આવું કેવી રીતે છે, આટલો સુંદર આશ્રમ છે, અહીંયા કોઈ દેખાતું નથી। અને એટલા માટે ભગવાન રામ જિજ્ઞાસાવશ એક પ્રશ્ન વિશ્વામિત્રજીને પૂછે છે, કે છે આશ્રમ એક દીખમગ માહી, ખગમૃગ જીવ જંતુ તહ નાહી। એક આશ્રમ એણે જોયો અને ભગવાને વિચાર કર્યો કે અહીંયા જંગલ તો છે, અને જંગલ હોવાનો અર્થ છે કે સ્વાભાવિક પશુ પક્ષી આ બધું જંગલમાં હોય, પણ આ એવું સ્થાન છે ત્યાં કોઈ પક્ષી નથી, કોઈ હરણ, કોઈ પશુ નથી,
કે જીવજંતુ બધાને અલગ અલગ કહે છે ભગવાન. શું કામ અલગ ગણાવ્યા? કારણ કે આ ત્રણ વસ્તુ જે છે એ જંગલમાં સ્વાભાવિક છે, હોય જ. પક્ષીઓનું હોવું સ્વાભાવિક છે, પશુઓનું હોવું અને જીવજંતુ. તો આ ત્રણેયના વિષયમાં કીધું કે અહીંયા આ કોઈ છે જ નહીં. તો ભગવાને આ ત્રણમાંથી એક પણ વસ્તુ ત્યાં જોઈ નહીં, એટલા માટે એણે વિશ્વામિત્રજીને પૂછ્યું. તો એમણે કીધું કે ગૌતમ ઋષિના શ્રાપના કારણે અહીંયા કોઈ જીવજંતુ નથી. પહેલા આશ્રમ જોયો અને પછી શિલા જોઈ. એટલે ભગવાન રામ બે વાર એ દ્રશ્યને જોવે છે. એટલે બે પ્રશ્ન એમણે વિશ્વામિત્રજીને પૂછ્યા. પૂછા મુનિહિ શિલા પ્રભુ દેખી, સકલ કથા મુનિ કહા વિશેષી. તો એક પ્રશ્ન એ થયો કોઈ જીવજંતુ કેમ નથી, અને બીજો પ્રશ્ન એ છે કે આ શિલા અહીંયા શા માટે છે. તો પ્રથમ પ્રશ્નનો ઉત્તર વિશ્વામિત્રજી આપ્યો કે ભાઈ ગૌતમ ઋષિનો શ્રાપ છે, એટલા માટે અહીંયા કોઈ જીવ આ વિસ્તારમાં નહીં દેખાય. અને બીજા પ્રશ્નનો ઉત્તર એક દોહાના રૂપમાં આપે છે કે આ ઋષિ પત્ની અહલ્યા છે. તો રામચરિત માનસ અનુસાર આ કથા પ્રમાણે ચાલી રહી છે, પણ વાલ્મીકી રામાયણની અંદર બહુ વિસ્તારથી આ કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. વિસ્તારથી એટલે કથા કહેવામાં આવી છે કારણ કે ભગવાન અહલ્યા ઉપર જે કૃપા કરે છે, હજારો વર્ષોથી જે કષ્ટ, જે ક્લેશ અહલ્યાજી સહન કરે છે, અને કષ્ટ સાથે સાથે ભગવાનના નામનું સ્મરણ કરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, અને ભગવાનના સ્મરણ કરવાના કારણે એને કેટલું દિવ્ય ફળ પ્રાપ્ત થયું છે, એટલા માટે વાલ્મીકીજી આને ખૂબ સુંદર વિસ્તારથી વર્ણન કરવાનો વિચાર કરે છે. વિશ્વામિત્રજી કહે છે કે આ આશ્રમની અંદર ગૌતમ નામના એક ઋષિ તપસ્યા કરતા અને ભગવાનનું ભજન કરતા હતા. આ આશ્રમ એટલો બધો દિવ્ય છે કે માની લો કોઈ દેવતાઓનું નિવાસ સ્થાન હોય એવું દિવ્ય સ્થાન છે. તો એકવાર બ્રહ્માજીએ બ્રહ્મલોકની અંદર એક કન્યાની ઉત્પત્તિ કરી, અને એ કન્યાનું નામ હતું અહલ્યા. એટલી સુંદર કન્યા, તો બ્રહ્માજી ઘણીવાર એને સાથે લઈ અને દેવતાઓની સભામાં ઉપસ્થિત થતા. સ્વર્ગલોકમાં ક્યારેક ક્યારેક બ્રહ્માજી આવે તો અહલ્યાજીને સાથે લઈને આવતા. તો બ્રહ્માજીની સાથે આ સુંદર કન્યા જોઈ તો ઘણા બધા દેવતાઓના મનમાં ઈચ્છા થઈ કે આ કન્યા સાથે વિવાહ કરવાનો જો અવસર મળી જાય તો જીવન ધન્ય બને. તો વારંવાર બ્રહ્માજી ત્યાં ઉપસ્થિત થતા, અને બ્રહ્માજીએ દેવતાઓનો વિચાર સમજી લીધો કે સ્વર્ગમાં જેટલા પણ દેવતાઓ છે એની ઈચ્છા છે કે આ કન્યા સાથે વિવાહ કરે. તો બ્રહ્માજીએ એક શરત રાખી, એલાન કરી દીધું દેવતાઓની સભામાં કે જે વ્યક્તિ આ કન્યા સાથે વિવાહ કરવા ચાહે છે તો એણે બ્રહ્માંડની પરિક્રમા કરવાની છે, જે પહેલા આવશે પરિક્રમા કરીને એની સાથે આ કન્યાના વિવાહ થશે. તો સાંભળ્યું એટલે બધા દેવતાઓ લાગી ગયા રેસમાં. તો ગૌતમ ઋષિ જે છે, અલગ એ દેવતા નથી પણ તપસ્યાથી સંપન્ન એવા મહાપુરુષ છે કે સ્વર્ગ ઇત્યાદિ લોકોની અંદર જવા માટે પણ એને કોઈ પ્રકારની બાધા નથી.
અને બ્રહ્માજીથી બહુ નિકટ સાનિધ્ય છે ગૌતમ ઋષિનું. ગૌતમ ઋષિ ત્યાં હતા એટલે એને વિચાર કર્યો, બ્રહ્માજીએ કીધું કે તમારે નથી ભાગવું રેસમાં. ગૌતમ ઋષિ કે નહીં, મારે દેવતાઓની રેસમાં તો નથી જવું, પણ કંઈક તમે તમારી આજ્ઞા છે તો હું એમાં જરૂર ભાગ લઈશ. અને એણે શું કર્યું, જે ભગવાનનું સ્વરૂપ છે એમની પાસે, જેની સેવા કરી રહ્યા છે, પૂજા કરી રહ્યા છે, એ શાલિગ્રામજીની પ્રદક્ષિણા કરી એણે. અને શાલિગ્રામજીની પ્રદક્ષિણા કરી અને આવી અને બ્રહ્માજી પાસે ઉપસ્થિત થયા. પહેલાં તો બ્રહ્માંડની પરિક્રમા એ નીકળ્યા છે ને, તો એમાં તો સ્વાભાવિક છે એટલો સમય લાગે. અને અહીંયા તો કે છે, અહીંયા તો શાલિગ્રામજીની પરિક્રમા કરતાં કેટલો ટાઈમ લાગે. પણ એક અદ્ભુત ઘટના એ બની કે ગૌતમ ઋષિએ જ્યારે શાલિગ્રામજીની પરિક્રમા કરી, એ સમયે બધા દેવતાઓએ જોયું કે ગૌતમ ઋષિ જે છે ને એનાથી આગળ દોડી રહ્યા છે. તો એની સવારી જે છે ને બધા દેવતાઓ કરતાં આગળ છે. એટલે જ્યારે ગૌતમ ઋષિને પહેલાં આવેલા જોયા ને બ્રહ્માજી, અને વિનર જાહેર કર્યા કે ભાઈ આ રેસમાં વિજેતા કોણ છે, ગૌતમ ઋષિ છે. તો વિજેતા જાહેર થઈ ગયા તો કોઈ દેવતાએ ઓબ્જેક્શન ન લીધવાનો, કોઈ વિરોધ ન કરીએ કે કેમ, બધાએ જોઈ તો કે હા ગૌતમ ઋષિ આપણે આગળ ગયા હતા ખરા, એનો અર્થ છે કે પહેલા એ જ પહોંચ્યા હશે. તો આ રીતે સૌથી આગળ ગૌતમ ઋષિ આવ્યા, વિજયી થયા. તો બ્રહ્માજી એને કીધું કે ગૌતમ તારી ઈચ્છા વિવાહ કરવાની તો નથી, પણ આ જે કન્યા છે એને હું ધરોહરના રૂપમાં તારી પાસે રાખું છું અને તારા આશ્રમમાં સાચવજે. તો ગૌતમ ઋષિ એ કન્યાને લઈને પોતાના આશ્રમમાં આવ્યા. ઘણો સમય વ્યતીત થયો. અહલ્યાજી અને ગૌતમ ઋષિ બે એક સાથે રહે છે, છતાં ક્યારેય પણ સ્વપ્ન મનથી તે ગૌતમ ઋષિનું મન ક્યારેય આ કન્યામાં ગયું નહીં, એને થોડી આસક્તિ ન થઈ આની અંદર. અને વાસ્તવમાં બ્રહ્માજી એની પરીક્ષા કરી રહ્યા હતા. તો એક દિવસ બ્રહ્માજી આવ્યા તો ગૌતમ ઋષિએ કીધું કે આ તમારી કન્યા તમે અહીં ધરોહરના રૂપમાં રાખી છે. તો એના વૈરાગ્યથી બ્રહ્માજી પરમ પ્રસન્ન થઈ ગયા. અને વૈરાગ્યથી પ્રસન્ન થયા અને બ્રહ્માજીએ કીધું કે આના વિવાહ તારી સાથે કરીશ. કોઈ આસક્તિ નહોતી એને, છતાં પોતાના તપ, પોતાના વૈરાગ્યના બળથી એણે અહલ્યાજીને પ્રાપ્ત કરી લીધા. હવે ગૌતમ ઋષિના અને અહલ્યાજીના વિવાહ થયા. બીજા દેવતાઓને વાંધો નહોતો, ઇન્દ્રને બહુ ખરાબ લાગ્યું. ઇન્દ્ર કીધું બ્રહ્મલોકમાં ઉત્પન્ન કન્યા છે, સ્વર્ગમાં આટલી વાર આવી ચૂકી છે, એટલું સુંદર રૂપ છે કે એની સમાન કોઈ સ્ત્રી સ્વર્ગ લોકમાં નથી, અને આટલી સુંદર સ્ત્રી કોઈ ઋષિ સાથે જાય એ તો ઉચિત નથી ને, સ્વર્ગમાં હોવી જોઈએ. તો ઇન્દ્રના મનમાં ઈચ્છા હતી અને મનોમન એની ઈચ્છા હતી કે નહીં, આની સાથે જો એકવાર જીવનમાં સંગ પ્રાપ્ત થઈ જાય તો એ આપણા જીવનનું સૌભાગ્ય છે. હંમેશાથી મનમાં એ ચિંતન હતું એનું. અને એક સમયે ઇન્દ્રએ વિચાર કર્યો કે હવે ગમે થઈ જાય હે ને, કાંઈક એવો ઉપાય તો કરવો પડશે જેના કારણે આ કન્યા જે છે એ મને પ્રાપ્ત થઈ જાય. તો ઇન્દ્રએ જોયું કે ગૌતમ ઋષિ પ્રતિદિન સવારે બ્રહ્મ મુહૂર્તની અંદર સ્નાન કરવા માટે જાય, સંધ્યા વંદન કરે, તો એ વચ્ચે ઘણો બધો સમય હોય છે. તો ઇન્દ્રએ નક્કી કર્યું કે આજ સમયનો લાભ ઉઠાવી લઈએ. તો એક દિવસ બ્રહ્મ મુહૂર્તમાં ઇન્દ્ર ગૌતમ ઋષિનું રૂપ બનાવી અને એ આશ્રમમાં આવે છે. અને આશ્રમની અંદર આવી, હવે ગૌતમ ઋષિ ગયા છે સંધ્યા વંદન કરવા માટે, અને એ જ સમયમાં ઇન્દ્ર ઋષિનું રૂપ લઈ અને અહલ્યાજીના કક્ષમાં પ્રવેશ કરે છે. ઘણીવાર જે અહલ્યાજીના પ્રસંગને જાણે છે એ લોકોના મનમાં એક ભાવ છે એવો કે ઇન્દ્ર દ્વારા અહલ્યા સાથે છળ કરવામાં આવ્યું છે. અને ઘણા જે બુદ્ધિશાળી વર્ગ છે વર્તમાન સમયમાં, એ લોકો એવું માને છે કે અહલ્યાજીનું બહુ શોષણ થયું છે આમાં.
ગૌતમ ઋષિએ શ્રાપ આપી દીધો એને, એની તો કોઈ ગલતી નહોતી. તો અહલ્યાજી પ્રત્યે સહાનુભૂતિ છે અને હોવી જોઈએ, એમાં કોઈ ખોટી વાત નથી. પણ સિદ્ધાંતને સમજ્યા વગર, શાસ્ત્રને સમજ્યા વગર યદી જો એ સહાનુભૂતિ રાખવામાં આવે તો એ ઉચિત નથી. અને સ્ત્રીના અન્યાયની વાત આવે ત્યારે આ પ્રસંગને લોકો પહેલા મૂકી દે છે કે જો અહલ્યાજીનું તે કેટલું શોષણ થયું છે, એની ઉપર અત્યાચાર થયો છે, અન્યાય થયો છે. તો વાલ્મીકિ રામાયણની અંદર એ સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે ઇન્દ્ર અહલ્યાજી સામે ઉપસ્થિત થયા તો અહલ્યાજીને ખબર હતી કે આ ઇન્દ્ર છે. વાલ્મીકિજી લખે છે, એવું નહોતું કે અહલ્યાજીને જાણ નથી કે આ કોણ છે. એ રૂપ ભલે ગૌતમ ઋષિનું છે પણ એને ખબર છે કે આ ઇન્દ્ર છે. તો એ વાત તો અહીંયા જ કટ થઈ ગઈ પહેલા જ કે અહલ્યા સાથે છળ થયું. હવે એને ખબર હતી તો એને શા માટે ઇન્દ્રની વાતમાં સહમત થવું જોઈએ? તો વાલ્મીકિજી લખે છે, ઋતુકાલમ પ્રતિક્ષતે નાર્થિનસુ સમાહિતે સંગમમ ત્વમ અહમ ઈચ્છામિ ત્વયા સહસુ મધ્યમે. કહે છે, હે સુંદરી, પ્રાર્થી વ્યક્તિ જે છે, એટલે જે યાચના કરવા માટે આવ્યો છે, પ્રાર્થના કરવા માટે આવ્યો છે, તો કહે છે ઋતુકાલમ ન પ્રતિક્ષતા, એ ઋતુકાળની પ્રતીક્ષા કરતો નથી. ઇન્દ્રના કહેવાનો અર્થ છે કે મારી ઈચ્છા છે તારા સંગની અને એને તું અત્યારે પરિપૂર્ણ કરે. અર્થાત ઇન્દ્ર એના સંગની યાચના કરે છે, ઇન્દ્રએ કોઈ જબરજસ્તી નથી કરી. અને બીજી વસ્તુ કે આ પ્રસંગમાં આપણે ઇન્દ્રનો પક્ષ નથી લઈ રહ્યા. એ ગણાને યોગના નહીં, આપણે ઇન્દ્રને સહી સાબિત, એણે તો ગલતી કરી, ગલતી છે જ, પણ જે પક્ષ અહલ્યાના પક્ષમાં જે છે ને કે એણે ગલતી નથી કરી. તો જો ઇન્દ્રએ યાચના કરી છે અને એની યાચના જોઈ અહલ્યાએ તેનો સ્વીકાર કર્યો છે. અને સ્વીકાર શા માટે કર્યો છે? એને એક આશ્ચર્ય હતું. અને આશ્ચર્ય શું હતું? કે છે મુનિ વેશમ સહસ્ત્રાક્ષમ, સહસ્ત્રાક્ષ કહે છે ઇન્દ્રને, જેની 1000 આંખો છે. મુનિ વેશમ, ઋષિનો વેશ બનાવીને આવ્યો. વિજ્ઞાય રઘુનંદના, વિજ્ઞાય, હે રઘુનંદન, અહલ્યાજી જાણે છે કે આ ઇન્દ્ર છે, છતાં મતિમ ચકાર દુર્મેધા, પણ એ દુષ્ટ બુદ્ધિના કારણે અને દેવરાજ કુતુહલાત, એ ઇન્દ્રના સંગનું આશ્ચર્ય. અહલ્યા શું વિચાર કરે છે કે ગૌતમ ઋષિ એક મનુષ્ય છે, મારા વિવાહ મનુષ્ય સાથે થયા છે અને મનુષ્યના સંગની મને પ્રાપ્તિ થઈ છે, પણ દેવતાઓનો સંગ કેવો હોય એ તો એકવાર અનુભવી લઈએ, એમાં શું વાંધો છે? સુગમ ઇન્દ્ર સાથે સંગ કરવાની ઈચ્છા અહલ્યાની છે, કારણ કે બ્રહ્માજી જ્યારે એને લઈને દેવલોકની સભામાં જતા ને, તો અહલ્યાના મનમાં તે વિચાર હતો કે કદાચ મારા વિવાહમાંથી કોઈ દેવતા સાથે થશે. એણે સ્વપ્નમાં વિચાર્યું નહોતું કે ઋષિ સાથે મને પરણાવવામાં આવશે. તો એનામાં ઈચ્છા તો હતી જ પહેલેથી કે ભાઈ કોઈ દેવતાઓનો સંગ પ્રાપ્ત થઈ જાય તો ઉચિત છે, અને એટલા માટે એણે પણ ઇન્દ્રની વાતનો સ્વીકાર કર્યો. એટલે આ પાપ જે થયું છે ને, એ બંનેની સહમતિ દ્વારા થયું છે. વાલ્મીકિજી આ વાતનું પ્રમાણ આપે છે. અને પછી અહલ્યાજી ઇન્દ્રને કહે છે કે હવે તમે જલ્દી અહીંથી જાઓ, અને એ તો સંભવ નથી કે આ પાપ છુપાય છે. ઘણીવાર લોકો પ્રયાસ કરતા હોય ને પાપને છુપાવવા માટે, પણ પાપ એવી વસ્તુ છે કે જેને ક્યારેય છુપાવી શકાય, ગમે એટલો પ્રયાસ કરીએ પણ એ ક્યારેક તો બહાર નીકળવાનો છે, ક્યારેક તો લોકોને ખબર પડે છે. તો અહીંયા બન્યું એવું કે ઇન્દ્ર જેવા નીકળ્યા એની કુટિયામાંથી, આ બાજુ ગૌતમ ઋષિને આવવાનો સમય થઈ ગયો, અને ગૌતમ ઋષિએ જોયું કે મારી જેવું રૂપ બનાવીને કોઈ વ્યક્તિ આવ્યો છે. તો ઘટના સમજતા વાર ન લાગી શું થયું છે. એણે તરત જ ઇન્દ્રને કીધું કે જેવું એ સત્ય બતાવી દે, તું કોણ છો. અને ઇન્દ્રને ખબર હતી ગૌતમ ઋષિનું સામર્થ્ય શું છે, એટલા માટે એણે બધી સચોટ વાત કરી અને ગૌતમ ઋષિએ ઇન્દ્રને શાપ આપી દીધો છે. શું શાપ આપ્યો છે?
તો કહે છે તું વિફલ થઈ જા. વાલ્મીકિ રામાયણમાં લખ્યું છે વિફલ થવા માટેનો શ્રાપ આપ્યો છે, અને વિફળનો અર્થ છે અંડકોષથી રહિત થઈ જાય. અન્ય પુરાણોની અંદર આ પ્રસંગમાં લખ્યું છે કે એની જે 1000 આંખ જે છે એ 1000 આંખની બદલે 1000 યોનિઓ થઈ જાય એવો શ્રાપ આપેલો ગૌતમ ઋષિ. અલગ પુરાણોમાં અલગ અલગ કલ્પભેદનુસાર કથાઓ છે. તો વાલ્મીકિજી લખે છે કે એને વિફળ થવાનો શ્રાપ આપી દીધો, અને ઇન્દ્રને શ્રાપ આપ્યા પછી જ્યારે અહલ્યાજી પાસે આવે છે, અહલ્યાજી પાસે આવી અને એને પૂછ્યું કે શું ઘટના બની છે, પણ અહલ્યાજી એકદમ જડવત્ત કોઈ ઉત્તર નથી આપતા, અને એટલા માટે ગૌતમ ઋષિએ અહલ્યાજીને પણ શ્રાપ આપી દીધો કે તું મારા આશ્રમની અંદર આવી અને શિલા બનીને વાસ કરીશ, એક પથ્થરની મૂર્તિ બનીશ, બધા કષ્ટોને સહન કરી અને શિલાની અંદર તું તપસ્યા કરતી રહીશ, અને તપસ્યા કરતા કરતા ભગવાન રામનું ધ્યાન કરજે. જેવો શાપ તો આપે છે પણ સાથે સાથે ઉપાય બતાવે છે આ શાપનું. અહલ્યાજી નહોતું માગ્યું કે ભાઈ આ શ્રાપ તમે મને આપો છો તો આનું નિવારણ કંઈક બતાવવા, નિવારણ નહીં, શ્રાપની સાથે સાથે નિવારણ પણ ગૌતમ ઋષિએ બતાવી દીધું. કહે છે આ આશ્રમ સંપૂર્ણ જીવોથી મુક્ત રહેશે, કોઈ મનુષ્યની વાત છોડો, કોઈ પશુ પક્ષી કે જીવજંતુને પણ તારું દર્શન નહીં થાય. કોઈ નહીં જોઈએ કે તને કે તું અહીંયા છો તપસ્યા કરે છો, કેવલ એક શિલા એક પથ્થર દેખાશે. આમાં પણ અનેક કારણો આચાર્ય લખે છે કે શિલા બનવાનો શાપ આપ્યો એ તો ઠીક છે, પણ કોઈની દ્રષ્ટિ ન પડે, કોઈ જોઈ ન શકે, અને આવું શા માટે ગૌતમ ઋષિ કહી રહ્યા છે. તો પહેલું કારણ તો એ છે કે આ પાપ કરવાના કારણે એ અપવિત્ર બની ગયા છે, એટલે અહલ્યાજીનું શરીર જે છે એ દર્શન યોગ્ય નથી. બીજું કહે છે કે શિલા બનશે એનો અર્થ છે તપસ્યા કરશે, અને તપસ્યા દ્વારા એ દોષ જે છે એનું શુદ્ધિકરણ થશે, અને શુદ્ધિકરણ થઈ જશે પછી એટલી તેજસ્વી બનશે કે એના તેજના કારણે પણ અન્ય કોઈ એનું દર્શન નહીં કરી શકે. એમ એક અદ્ભુત અને વિચિત્ર શ્રાપ ગૌતમ ઋષિએ અહલ્યાજીને આપ્યો છે. અને કહે છે યદા ત્વેતદ વનમ ઘોરમ રામો દશરથ આત્મજઃ આગમિષ્યતિ દુર્દર્શા તદા પૂતા ભવિષ્યતિ. આવવાવાળા ભવિષ્યમાં મહારાજ દશરથના પુત્ર રામ જ્યારે આ વનની અંદર આવશે અને ત્યારે એ તારો ઉદ્ધાર કરશે, આજે તું જેટલી અપવિત્ર છો ને એનાથી પણ વિશેષ પવિત્ર બનાવશે. હજારો વર્ષો પછી રામ આવશે અને એના ચરણથી તારી મુક્તિ થશે, અને ત્યારે તું પાછી મારી સેવામાં હાજર થઈ જઈશ. આટલું કહી અને ગૌતમ ઋષિ તપસ્વીઓના લોકમાં ગયા, અને ત્યાર પછી આ આશ્રમની અંદર કોઈ આવતું જાતું નથી, પણ એ નિર્જન સ્થાનની અંદર આજ ભગવાન રામનો પ્રવેશ થઈ રહ્યો છે. અને સમય ગોસ્વામીજી કહે છે ગૌતમ નારી શ્રાપવશ ઉપલ દેહ ધરી ધીર ચરણ કમલ રજ ચાહતી કૃપા કરહુ રઘુવીર. તો ભગવાન રામે જે પૂછ્યું એનો ઉત્તર વિશ્વામિત્રજી આપી રહ્યા છે કે પ્રભુ આ પ્રકારે ઘટના બની હતી, ગૌતમ નારી શ્રાપવશ એ ગૌતમ ઋષિના શ્રાપના કારણે ઉપલ દેહ ધરી ધીર, ઉપલ દેહનો અર્થ છે એ પથ્થરની શિલા બની છે, અને બહુ ધૈર્યથી શિલામાં વાસ કરે છે, પણ એની એક ઈચ્છા છે ચરણ કમલ રજ ચાહતી. હે રઘુનાથજી એ તમારી ચરણ કમલની જે રજ છે ને એ રજ ચાહે. શું કામ? કારણ કે જે ગૌતમ ઋષિએ કીધું હતું કે એ રજ જે છે એનાથી જ ઉદ્ધાર થશે તારો. અને એકદમ નામ લઈ વાલ્મીકિ રામાયણ લખ્યું ને દશરથ આત્મજ, દશરથ નંદન રામ જે છે એનો ચરણ રજ, એની ચરણ રજ આના ઉદ્ધારનું કારણ છે. અને એટલા માટે
કૃપા કરો હો રઘુવીર, હે રઘુનાથજી તમે એની ઉપર કૃપા કરો. અહીંયા વિશ્વામિત્રજી પ્રભુ રામ માટે રઘુવીર શબ્દનો પ્રયોગ કરે છે. રઘુવીરનો અર્થ છે વીર, સંસારમાં ઘણા છે, શસ્ત્રમાં વીર છે ને, શસ્ત્ર ધારણ કરે, અન્ય વ્યક્તિઓનો વધ કરે, યુદ્ધ કરે અથવા દિનહીન જનોની રક્ષા કરે, એ વીર છે. પણ રઘુવંશમાં જન્મ લઈને તમે વીર એટલા માટે છો કે તમે શસ્ત્રથી તો ઉદ્ધાર કરો છો, આજે તમારી રજથી ઉદ્ધાર કરવાનો છે, એટલે એને રઘુવીર કહે છે એને. કારણ કે તમારી સિવાય આ કોઈ બીજું કરીએ કે એમ નથી. અને પ્રભુ રણમાં તો તમે વીર છો પણ કૃપા કરવામાં પણ વીર છો, એટલા માટે આજ તમારી વીરતા તમારે અહીંયા બતાવવાની છે. તો વિશ્વામિત્રજીનો આદેશ, ગુરુની જ્યારે આજ્ઞા થઈ તો ભગવાન રામે કીધું, કોઈ વાંધો નહીં ગુરુદેવ, જેવી તમારી આજ્ઞા છે એમ, હું જઈ રહ્યો છું કેવલ તમારી આજ્ઞાથી. તમે જો કૃષ્ણ અવતારની અંદર ભગવાન કૃષ્ણને કોઈ સ્ત્રીનો સ્પર્શ કરવો છે એને કોઈની આજ્ઞાની જરૂર નથી, એ કોઈને પૂછવા નહીં જાય કે આનો ઉદ્ધાર કરવાનો છે કે નહીં. કુબજાનો ઉદ્ધાર કર્યો ને ભગવાને, તો પરમિશન નથી લીધી કોઈની, કારણ મથુરામાં પહેલી વાર આવ્યા છે, પ્રથમવાર, પરમિશન નથી. પણ રામ અવતારની અંદર હરેક કાર્ય મર્યાદા પુરુષોત્તમ છે ને, હરેક કાર્ય ગુરુ આજ્ઞાથી. અચ્છા, સ્વયંવરની અંદર ધનુષ ઉઠાવવાનો તોય ગુરુ આજ્ઞા, ક્યાંક જવાનું હોય, માનો અશોક વાટિકા જોવા જવું છે તોય ગુરુ આજ્ઞા, મર્યાદા છે ને. તો અહીંયા તે વિશ્વામિત્રજીની આજ્ઞા લીધી, અને આજ્ઞા લઈ અને અહલ્યાજીનો ઉદ્ધાર કરવા માટે ભગવાન રામ આગળ વધે છે. સ્વામીજી લખે છે, પરસત પદ પાવન શોક નસાવન પ્રગટ ભઈ તપ પુંજ સહી દેખત રઘુનાયક જન સુખદાયક સન્મુખ હોઈ કર જોરી રહી. કે છે પર સતપદ પાવન શોક ન સાવન. તો ઋષિના કહેવાથી ભગવાન રામે પોતાની ચરણનો સ્પર્શ, પોતાની ચરણ રજ અહલ્યાજીને પ્રદાન કરી, અને જેવી રજનો સ્પર્શ થયો એ શિલાને, તરત જ એમાંથી અહલ્યાજી પ્રગટ થઈ ગયા. જો રામચરિત માનસમાં એ કીધું છે કે ભગવાન રામે ચરણનો સ્પર્શ કર્યો, પણ આમાં એક પ્રશ્ન એ છે કે ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે અને ગુરુની આજ્ઞાથી ગયા છે. અહલ્યાજી એક બ્રાહ્મણ પત્ની છે, ભગવાન રામ ક્ષત્રિય છે, તો એક ક્ષત્રિય એક બ્રાહ્મણની ઉપર પોતાનો ચરણ રાખે, ત્રેતાયુગની અંદર વર્ણાશ્રમ વ્યવસ્થા અનુસાર આ ઉચિત નથી. ભગવાન રામ અને અહલ્યાજી ઉંમરમાંય મોટા છે, પૂજનીય છે, તો વાત તર્કસંગત બહુ લાગતી નથી. છતાં તુલસીદાસજીએ લખ્યું છે કે ચરણ સ્પર્શ કર્યો છે, એને ભગવાનને પોતાના ચરણની કૃપા એને આપી છે. હવે કઈ રીતે આપી છે એ તુલસીદાસજીએ નથી લખ્યું. અચ્છા, વાલ્મીકીજી શું લખે છે? વાલ્મીકી રામાયણમાં એ લખવામાં આવ્યું છે કે જ્યારે આ બંને ભાઈઓ ગયા, એક સાથે લક્ષ્મણજી સાથે ગયા છે, અને બંને ભાઈઓ એ સાથે જઈ અને અહલ્યાજીના ચરણ સ્પર્શ કર્યા છે. જેવા અહલ્યાજીના ચરણોનો સ્પર્શ કર્યો અને તરત અહલ્યાજીનું પ્રાગટ્ય થઈ ગયું. તો ત્યાં લખ્યું છે, રાઘવો તું તદા તસ્યા. રાઘવો બહુવચનમાં છે, માને જે બંને રાઘવ છે એની પાસે ગયા અને કહે છે પાદો જગ્રહ તુર્મૂર્ધા, એણે એ ચરણોને સ્પર્શ કર્યા. તો જો ભગવાનના ચરણોમાં અનેક ગુણ છે, પણ અહીંયા ગોસ્વામીજી બે ગુણનું વર્ણન કરે છે. પહેલું કહે છે
શોક ન સાવન, અને બીજું કહે છે પદ પાવન. કારણ કે પ્રસંગ અનુસાર અહીં જરૂર ખાલી બે ગુણની છે, એટલે ચરણના વિષયમાં બે ગુણ કીધા. પહેલું કે છે પાવન. પાવન એટલા માટે કારણ કે અહલ્યાજી પર પુરુષના સંગથી અપવિત્ર થયા છે, વ્યભિચારના દોષથી અપવિત્ર છે. એટલે એ અપવિત્રને પવિત્ર કરવા માટે ભગવાન પોતાના ચરણનો જે ગુણ છે કે ભગવાનના ચરણનો આશ્રય કોઈ અપવિત્રથી અપવિત્ર જીવ પણ લઈ લે તો એ આ સંસારમાં સૌથી વિશેષ પવિત્રતાને પ્રાપ્ત કરી લે છે. ગમે એવો પાપી જીવ હોય, ગમે એટલું મોટું પાપ કર્યું હોય, પણ ભગવાનના ચરણોનો આશ્રય લેવાથી એ પરમ પવિત્ર બને છે. અને આમાં સંદેહ ન હોવો જોઈએ. શું કામ? તમે વિચારો, એ જ ભગવાનના ચરણોથી ગંગાજી નીકળે છે. અને આજે પણ કળિયુગમાં આપણે એ માનીએ છીએ કે ગંગામાં કોઈ સ્નાન કરે તો એ પોતાના પાપથી મુક્ત થઈ જાય છે, માનીએ છીએ ને, જે ચરણોથી ગંગાજી નીકળ્યા છે. તો આ ચરણ તો આજે સાક્ષાત પ્રાપ્ત થયા છે, તો એની પવિત્રતામાં તો કોઈ સંદેહ નહીં થઈ શકે ને. એટલા માટે કહે છે પાવન. બીજો ગુણ ભગવાનના ચરણોનો બતાવે છે શોક નસાવન. શોક નસાવનનો અર્થ છે અહલ્યાજીને શોક શું છે? તો કહે છે પતિ વિયોગ. પોતાના પતિ સાથે નથી ને, ગૌતમ ઋષિ એને છોડીને ગયા છે, અને કોઈ એકાદ બે પાંચ દસ વર્ષની વાત નથી. આ ઘટના બની છે સતયુગમાં, અને ભગવાન રામ આવ્યા છે ત્રેતામાં. મતલબ હજારો હજારો વર્ષોનો સમય વયો ગયો છે વચ્ચે, અને હજારો વર્ષોથી વિયોગ છે, પતિ વિયોગ. એક સતી સ્ત્રી માટે આનાથી મોટું દુઃખ બીજું કોઈ ન હોઈ શકે. અને જે સાત સતીઓના જે નામ છે ને, એમાં અહલ્યાજીનું નામ છે. શું કામ એનું નામ સતીમાં આવ્યું છે? કારણ કે ભગવાને સ્વયં એને પવિત્રતા પ્રદાન કરી છે. બાકી જે છ નામ છે ને સતીઓમાં, એણે સ્વપ્ને ક્યારેય પરપુરુષનો વિચાર નથી કર્યો, સ્વપ્નમાંય નહીં ક્યારેય. અને એટલા માટે એ સતીના લિસ્ટમાં એ લોકોને સ્થાન મળ્યું, પણ અહલ્યાજીને શા માટે મળ્યું? ભાઈ આને તો પરપુરુષ સંગતિ કરી છે, પણ પરપુરુષ સંગ પછી પણ એણે ભગવદ્ ભક્તિ દ્વારા પોતાનું એટલું શુદ્ધિકરણ કર્યું છે, સતીઓમાં સ્થાન તો મળ્યું ને એ પહેલું. બાકી તો બધા એની પાછળ છે, અને સૌથી પહેલું નામ અહલ્યાજીનું છે. અને એટલા માટે એને પતિનો શોક છે. સતી છે ને તો શોકથી યુક્ત છે, અને એ શોકને નાશ કરવા માટે ભગવાન એને પોતાના ચરણનો આશ્રય પ્રદાન કરે છે. તો શોક નાશ થયો. પાવન ગુણથી પાપનો અને શોક નશાવનથી શોકનો નાશ કર્યો. જે પ્રગટ ભય તપ પુંજ સહી, અને જેવું ભગવાનનો ચરણ રજ સ્પર્શ મળ્યો પ્રગટ થઈ ગઈ. કેવી રીતે પ્રગટ થઈ છે? તો કે છે તપ પુંજ સહી. હજારો વર્ષો સુધી શિલાની અંદર રહીને એણે જે ભગવાનનું ભજન કર્યું છે, પ્રભુ રામનું. હવે શિલામાં બીજું થાય હું? યજ્ઞ તો થાય નહીં, યજ્ઞ કરવાની તો કોઈ સંભાવના નથી, કે ધ્યાન સંભવ નથી. અહીંયા કેવલ ભગવાનના નામનું સ્મરણ થઈ શકે એમ છે. અને એટલા માટે સ્મરણ કરતા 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 એણે ભગવાનનું એટલું સ્મરણ ચિંતન કરી લીધું છે કે એ પથ્થરમાં તે એક મહાન તપસ્યા થઈ ગઈ છે ભગવાનના નામની સાથે. અને એવું નહોતું કે આપણે માળા લેતા હોય, નામ જપતા હોય, થોડાક હાલવી ફરવી બેહવી ઉઠવી બધું. આ તો જે પોઝિશનમાં છે એ જ સ્થિતિમાં, એવું જે સ્થિતિમાં અહલ્યાજી બેઠા હશે એને તો હલવાનો ચાન્સ નથી, પથ્થર શરીર છે, એને કેવી રીતે હલીએ? એટલે તપ સિવાય બીજો કોઈ માર્ગ નથી. અને એવી તપસ્યા એમણે કરી કે તપસ્યાનું જે ફળ છે તપ પુંજ, પુંજનો અર્થ છે પુણ્ય, એ તપના પુણ્ય સાથે પ્રગટ થયા. અને અપૂર્વ સુંદર જેવું રૂપ પહેલા હતું ને, એની કરતા વિશેષ સુંદર રૂપમાં પ્રગટ થયા છે. તો શાસ્ત્ર સિદ્ધાંતો એ છે કે જે વ્યક્તિ જીવનમાં તપસ્યા કરે ને એ સુંદર બને. આજકાલ લોકો સુંદર બનવા માટે ઘણું બધું
કોસ્મેટિક આઇટમોનો ઉપયોગ કરે છે, એમ એટલે કે આ ક્રીમ લગાડશું તો આપણે વધારે સારા દેખાશું કે આ વસ્તુ લગાડશું તો. જેને ખરેખર સુંદર દેખાવું છે એણે જીવનમાં તપ કરવું જોઈએ, કારણ કે મનુષ્ય શરીરની સુંદરતા તપસ્યામાં છે. જો જેના જીવનમાં નિયમ છે, આચરણ છે, એમ એ 100 માણસની વચ્ચે ઊભા હોય ને તો બધાથી વિશેષ અલગ દેખાય. શું કામ? એ તપસ્યાનું ફળ છે. આ કળિયુગમાંય મળે છે. અને કળિયુગમાં તપ શું છે? કળિયુગમાં તપસ્યા છે સવારે વહેલા જાગવું, જાગીને ભગવાનનું નામ સ્મરણ કરવું, ગીતા વાંચવી, ભાગવત વાંચવું, એકાદશી જેવી જે પવિત્ર તિથિઓ છે એમાં ઉપવાસ કરવો, આ તપસ્યા છે. દુરાચારથી મુક્ત રહેવું અને સદાચારનું પાલન કરવું, આ સૌથી મોટા મોટી તપસ્યા છે. કારણ કે તપસ્યાથી ઇન્દ્રિયો અને મન શુદ્ધ થાય છે. ભલે અહલ્યાજીની ઇન્દ્રિયોમાં એક દોષ હતો, પણ એ દોષ એની તપસ્યાના કારણે શુદ્ધ થઈ ગયો છે. આપણે બધા જાણીએ છીએ કળિયુગની અંદર મન ઉપર આપણો સંયમ નથી, પણ જો તપસ્યા કરશો ને તો ધીરે ધીરે એ સંયમ પ્રાપ્ત થઈ જશે. એવું નથી કહી દે કળિયુગમાં કઈ થાય જ નહીં એટલે ન થાય. તો અહલ્યાજી હજારો વર્ષો સુધી તપ કર્યું છે અને ભગવાન રામના ચરણ સ્પર્શથી એ તપના ફળનો ઉદય થયો છે. મલિન તો હતા એટલા માટે તેજથી યુક્ત થઈને પ્રગટ થયા છે. અહીંયા તપસ્યાનો અર્થ છે ભક્તિ. ભગવાનની ભક્તિ જે કરે ને એનું તેજ, એની સુંદરતા એ અપને આપ પ્રગટ થઈ જાય છે. તો તપસ્યાથી તેજ વધે છે. અને આમે ગૌતમ ઋષિ સાથે મળી, પોતાના પતિ સાથે મળી, અને અહલ્યાજી અનેક વર્ષો સુધી તપસ્યા કરી હતી આશ્રમમાં. તો જ્યારે આ લોકો આશ્રમ ઉપર આવ્યા ત્યારે ભગવાન રામે જોયું કે એ અહલ્યાજીનું એટલું બધું તેજ હતું કે આખા આશ્રમમાં જ્યોતિ ફેલાયેલી હતી. દેવતા અસુર જે ઉચ્ચ લોકમાં રહેવાવાળા લોકો છે ને એના માટે પણ અહલ્યાજીનું દર્શન દુર્લભ હતું. એ નહોતા જોઈએ ક્યાંય ને. તો આવી ત્રણેય લોક દ્વારા જે નહીં જોવા યોગ્ય સ્ત્રી છે એ ભગવાનના ચરણ સ્પર્શથી સંપૂર્ણ લોકને જોવા યોગ્ય બની ગઈ. અને એવા તેજસ્વી સ્વરૂપને એમણે પ્રાપ્ત કર્યું છે. હવે એક પ્રશ્ન એ થાય કે એક વ્યભિચાર કરવા વાળી સ્ત્રીને અહીંયા તપસ્વી કેમ કહે છે? એને તો વ્યભિચાર કર્યો છે ને, તો એને અહીંયા તપસ્વી શા માટે કહેવામાં આવી? આ ભગવાન રામના ચરણની રજનો પ્રભાવ છે. ચરણ મળી જાય તો એ તો બહુ મોટી વાત છે ભગવાન, પણ એ ચરણની રજય પ્રાપ્ત થઈ જાય તો આટલો મોટો પાપી વ્યક્તિ તે સંસારમાં પૂજનીય થઈ જાય, જન સુખદાયક. અને ભગવાન રામનું એ દર્શન, હવે તમે વિચાર કરો, હજારો હજારો વર્ષો સુધી ઋષિ મુનિઓ તપ કરી કરીને થાકી ગયા બિચારા, એને શરીર ઉપર રાફડા થઈ ગયા, આ ચામડી લોહીના બધું ઉદય ખાઈ ગઈ, તોય ભગવાનની પ્રાપ્તિ થઈ? એ જ ભગવાન આજ અહલ્યાજીની સામે આવીને ઉભા છે. આશ્ચર્ય છે ને, લાખો લાખો વર્ષોની તપસ્યાના ફળ સ્વરૂપ જે ભગવાનનું દર્શન નથી મળતું, એ દર્શન અહલ્યાને ખાલી ભગવાનનું સ્મરણ કરવા માત્રથી પ્રાપ્ત થઈ ગયું છે. આ ભક્તિનો પ્રભાવ છે. સન્મુખ હોય અને સામેથી દર્શન થયા છે. જો ભક્તિ યોગની એક સરળતા શું છે ખબર? સુખદ વિધિ. ભક્તિ યોગમાં સાધકને ક્યાંય જવું નથી પડતું. ભગવાનના દર્શન કરવા આપણે નથી જવાનું. એવું કાર્ય ભગવાન માટે કોઈ ભક્ત કરે કે ભગવાન નહીં તે ઈચ્છા થાય કે નહીં આને દર્શન આપવા હામે જ જવું છે. તમે જુઓ જેટલા જેટલા એ ભજન કર્યું છે આ સંસારમાં, એ કોઈ પોતાના સ્થાનને છોડીને ક્યાંય ગયા નથી. ભગવાન એને દર્શન આપવા માટે સામેથી આવે છે. ભક્તિ યોગનો આ મહિમા છે. અહલ્યાજીને બહુ આનંદ થયો. એને દુર્લભ સ્વરૂપ જે છે ભગવાનનું, આજે સન્મુખ હોય મારી સામે આવીને ભગવાન ઉભા છે. ભગવાનના જે રૂપનું ધ્યાન શિવજી કરે છે, શિવજી જે સ્વરૂપને જોવાની કામના કરે છે ને,
ઈ સ્વરૂપ આજ મને જોવા મળ્યું છે ને, પ્રગટ તો થઈ ગયા, પ્રગટ થઈને ભગવાન રામને જોવે છે અને જોતા જોતા એના મનમાં આ વિચાર આવે છે। શિવજીને જે સ્વરૂપની લાલસા રહે છે, જે જોવાની ઈચ્છા રાખે છે, એ દર્શન આજ મને પ્રાપ્ત થઈ ગયું છે, કેવડો મોટો લાભ મળ્યો છે આને। વિચાર કરી રહી છે અહલ્યાજી અને વિચાર કરતા કરતા ભગવાનના એ રૂપનું પાન કરે છે। હવે ભગવાન સામે આવી જાય તો હરેક ભક્તની ઈચ્છા એ જ હોય કે ભગવાનની સ્તુતિ કરવી છે। અહલ્યાજીના મનમાં થયું કે ભગવાન આવ્યા છે તો કંઈક બોલવું જોઈએ, કંઈક પ્રણામ કરવા જોઈએ, કંઈક પ્રણામ મંત્ર બોલવો જોઈએ, પણ સ્વરૂપ જોતા પ્રેમ એટલો હૃદયમાં પ્રગટ થઈ ગયો છે ને, પ્રેમના કારણે અધીરતા આવી ગઈ। બે હાથ જોડી અને સામે ઊભી રહી, શબ્દ નીકળ્યા નહીં, બોલવાની કોશિશ કરી શબ્દ નીકળતો નથી। ગોસ્વામીજી કહે છે, અતિ પ્રેમ અધીરા પુલક શરીરા મુખ નહીં આવઈ વચન કહી, અતિશય બડ ભાગી ચરણ હી લાગી જુગલ નયન જલ ધાર બહી। અતિ પ્રેમ અધીરા પુલક શરીરા મુખ નહીં આવઈ વચન કહી। હવે જો તન મને શરીર મન અને વાણી ત્રણેય પ્રેમના કારણે શિથિલ થઈ ગયા છે। શિથિલ મને જ્યારે પ્રેમનો અતિરેક થઈ જાય ચિત્તની અંદર, ત્યારે આવી સ્થિતિ આપણે ત્યાં સંસારની અંદર ક્યારેક જોઈ છે। અમુક જ્યારે વિશેષ પ્રેમ આવે ને તો વ્યક્તિને આમ બોલવાની ઈચ્છા હોય પણ કંઠમાંથી અવાજ નીકળે નહીં। ચૈતન્ય મહાપ્રભુના શબ્દોમાં કહે તો વદનમ ગદગદ હૃદય ગિરા, પ્રેમનો જ્યારે અતિરેક થઈ જાય ત્યારે વાણી અવરુદ્ધ થઈ જાય। બોલવું ઘણું હોય પણ શબ્દ નથી નીકળતા, અતિ પ્રેમ મનની સ્થિતિ બતાવે છે। સ્વામીજી લખે છે ને, અતિ પ્રેમ અધીરા, મને એનું મન પ્રેમથી અધીર થઈ ગયું છે, અને પુલક શરીરા, શરીર પુલકિત થઈ રહ્યું છે, તો એ પણ પ્રેમનું એક લક્ષણ છે, અને મુખ નહીં આ વહી વચન કહી, અને મુખથી વચન નથી નીકળતા। તો અહીંયા વચનની અધીરતા બતાવવામાં આવી છે। કે છે અતિશય બડ ભાગી, અહલ્યાના સૌભાગ્યનું તો વર્ણન કરી શકાય એવું નથી, એટલી સૌભાગ્યશાળી છે। અને બડભાગી કોને કહે છે? તો કહે છે જ્ઞાન વૈરાગ્ય જપ તપ ધર્મ આ બધાનું પૂર્ણ રીતે કોઈ વ્યક્તિ પાલન કરે ને ત્યારે એ ભાગ્યશાળી ગણાય, કે આ બધું જીવનમાં પ્રાપ્ત હોય। અને બડભાગી ભાગ્યશાળી કોણ છે? તો કહે છે જેને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય છે। તો ચરણોની સેવા જેને પ્રાપ્ત થાય, ભગવાનના ચરણની સેવા, એ બડભાગી વ્યક્તિ છે। પણ અહીંયા ઈ તો છે કે ચરણની સેવા અહલ્યાજીને મળી છે, પણ સાથે સાથે ઈ છે કે ભગવાનના ચરણ એની સેવામાં લાગ્યા છે। કારણ કે એ ચરણનો સ્પર્શ મળે ત્યારે જ એનો ઉદ્ધાર થવાનો, તો મતલબ એ ચરણ જેની સેવા કરવાની છે એ ચરણ તે ભક્તની સેવા કરી રહ્યા છે। તો અહલ્યા અતિશય બળભાગી છે, કારણ કે ભગવાને એની ઉપર ચરણ રાખ્યા છે અને પોતાનો શિષ્ય ભગવાનના ચરણમાં સ્પર્શ કરવાનો એને આવશે। હવે એને કદાચ પ્રણામ કર્યા કે નહીં કર્યા હોય એ બે નંબરની વસ્તુ છે, પણ ભગવાને ગોસ્વામીજીની વાત અનુસાર જો આપણે ચાલીએ તો ભગવાને એના મસ્તક ઉપર ચરણ રાખ્યું એનો મતલબ એનું ચરણ તો ઓલરેડી ભગવાનના મસ્તકમાં આવી ગયું ને, એને લઈ જવાની જરૂર નથી। બોલો, ભગવાન કહે છે એટલી કષ્ટી સુકામ દેવી ભાઈ। તો પ્રેમ જે છે એ વ્યક્ત થયા વગર રહેતો નથી। શરીરમાં જ્યારે પ્રેમ સમાય નહીં ને ત્યારે એ કોઈને કોઈ માધ્યમ, ખાસ કરીને અશ્રુઓના માધ્યમથી બહાર નીકળે છે, આંસુઓના માધ્યમથી। તો વાણી તો બંધ થઈ ગઈ છે, તો હવે એક જ ઉપાય છે કે આંસુ જો નીકળે આંખોથી તો ખબર જ પડે કે ભાઈ પ્રેમ વ્યક્ત થઈ રહ્યો છે।
અને પ્રેમ એટલો બધો છે, હવે એની કલ્પના કરવી આપણા માટે મુશ્કેલ છે. તો બંને આંખોથી અશ્રુઓની ધારા વહી રહી છે. અતિ પ્રેમનું લક્ષણ આ છે. એટલે ગોસ્વામી કીધું અતિ પ્રેમ અધીર, સામાન્ય પ્રેમ નથી, પ્રેમની અતિ થઈ ગઈ છે. અને અતિ જે છે એ જ બે આંખોથી આંસુઓની ધાર બનીને નીકળે છે. અને આ રીતે ઘણી વાર સુધી ભગવાનના એ રૂપ માધુરીનું દર્શન કરતા કરતા અહલ્યાજી રડતા રહ્યા રડતા રહ્યા. અને આવી રીતે જ્યારે કોઈ રડે ને, અહીંયા તો સામે ભગવાન છે, બધું જાણે છે, એટલે એને ખબર છે પહેલા આને રડી લેવા દઈએ. કેમ? કારણ કે આમ અંદર કંઈક ખાલી થાય તો વાણી બહાર નીકળશે ને. અશ્રુ દ્વારા જો એ નીકળી જશે પ્રેમ થોડો, તો સ્વસ્થતા આવશે, મને ધૈર્ય આવશે, તો એ કંઈક બોલશે. અને આ રીતે રડતા રડતા, જો કોઈ કાંઈ બોલતા નથી, બસ એકબીજાને જોઈ રહ્યા છે ખાલી. અને આપણે તો એ સ્થિતિના વર્ણનને સાંભળી રહ્યા છીએ અહીં. અને ન્યા બસ એકબીજાની સામે ઊભા, સામે ભગવાન છે, આ અહલ્યાજી એકબીજાને જોઈ રહ્યા છે, લક્ષ્મણજીને વિશ્વામિત્રજી બે આ દ્રશ્ય જોઈ રહ્યા છે. અને ત્યાર પછી અમુક સમય ગયો હશે અને જ્યારે ધૈર્ય ધારણ કર્યું છે ત્યારે ધીરજ મન કીન્હા પ્રભુ કહુ ચીન્હા રઘુપતિ કૃપા ભગતિ પાઈ અતિ નિરમલ વાણી અસ્તુતિ ઠાની જ્ઞાન ગમ્ય જય રઘુરાઈ. કે જે ધીરજ મન કિન્હા, જ્યારે ભગવાને અહલ્યાજી ઉપર કૃપા કરી દીધી પછી એણે પોતાના મનની અંદર ધૈર્યને ધારણ કર્યું. અને જેવું ધૈર્ય ધારણ થયું તો કહે છે રઘુપતિ કૃપા ભગતિ પાઈ, ભગવાને અહલ્યાજી ઉપર કૃપા કરી, કૃપા કરી. અને ગોસ્વામીજી લખે છે ભક્તિ પાઈ, એણે ભક્તિને પ્રાપ્ત કરી. ભગવાને ભક્તિ આપી એવું નથી અહીંયા, છતાં અનુવાદમાં ક્યાંક ક્યાંક એવું લખવામાં આવ્યું છે કે ભાઈ ભગવાન રામ દ્વારા અહલ્યાને ભક્તિ આપવામાં આવી. હવે અહીંયા એક પ્રશ્ન એ ઊભો થાય કે આ સંસારમાં જેટલા લોકો ભગવાનનું ભજન કરી, ભક્તિનું ફળ છે ભગવાનનું દર્શન જે અહલ્યાજીને મળી ગયું છે. ભક્તિ કોઈ માણસ કરે ત્યારે જ એને ભગવાન મળે ને, તો અહીંયા ભગવાનની પ્રાપ્તિ થઈ ચૂકી છે. અને પછી ગોસ્વામીજી કહે છે કે આને ભક્તિ આપી, તો શું એ કંઈક અલગ ભક્તિ છે? શબરીના પ્રસંગમાં એ છે, જો ભગવાન રામ આવ્યા, એનું આતિથ્ય સ્વીકાર કર્યું, અને પછી શબરીને ભગવાનના ધામમાં જવાનો ટાઈમ થયો તો એ ભગવાને કીધું કર્યું હું ભક્તિનો ઉપદેશ આપું છું. તો આશ્ચર્ય છે ને, ભગવાન તો મળી ગયા, એને ક્યાં જરૂર છે ભક્તિની? કારણ કે ઓલરેડી ભક્તિ છે, યાર ભક્તિ છે તો જ ભગવાન આવ્યા છે ને, નહીતર તો ભગવાનના આવવાનો કોઈ ચાન્સ નથી. તો પછી અહીંયા તે એવી વસ્તુ શા માટે ગોસ્વામીજી લખી રહ્યા છે કે એણે મનમાં ધૈર્ય ધારણ કર્યું અને ત્યાર પછી ભગવાનને કૃપા કરીને એને ભક્તિ પ્રદાન કરી છે. તો પહેલો સિદ્ધાંત એ છે કે ભગવાન ક્યારેય કોઈ જીવને ભક્તિ આપતા નથી. અને અહીંયા જે સંવાદ છે કે રઘુનાથજી આપી રહ્યા છે, તો એનું તાત્પર્ય છે કે ગુરુના રૂપમાં વિશ્વામિત્રજી ત્યાં સાથે છે. અને વિશ્વામિત્રજી આજ્ઞા કરી છે ત્યાંની ઉપર કૃપા કરો. એટલે અહીંયા ગોસ્વામીજી કોઈ સિદ્ધાંતનો લોપ કરી રહ્યા હોય એવું ન સમજવું જોઈએ. કદાચ આપણે રામાયણ વાંચતા હોય, અરે ભાઈ ભગવાન તો કોઈને ભક્તિ આપતા નથી, તો પછી અહલ્યાજીને કેવી રીતે આપી? ભાઈ નહીં, વિશ્વામિત્રજીના માધ્યમથી આપી છે ભગવાને. કારણ કે ડાયરેક્ટ ભગવાન ક્યારેય કોઈને ભક્તિ દેતા જ નથી, આ સિદ્ધાંત છે. શું કામ નથી દેતા? માની લો ભગવાન આવી રીતે ભક્તિ વેચવા માંડે તો ભગવાન ઉપર પક્ષપાતનો દોષ લાગશે ને, કે ભાઈ અહલ્યાને આપી તો આપણો શું ગુનો હતો? ભાઈ થઈ શકે ને ભગવાનને પ્રશ્ન કોઈ ઉઠાવે કે નહીં, કે અહલ્યાને જો ભક્તિ આપી તો અમારો શું વાંક છે? ભાઈ અમે ક્યાં એટલા બધા સુધરેલા છીએ, પાપ અમે કર્યું છે, એને તો અમારી ઉપર કૃપા કરો ભાઈ, તો નથી કરતા એવા.
અને ગીતામાં ભગવાન કહે છે સમો અહમ સર્વભૂતેષુ, અર્જુન બધા જીવો પ્રત્યે સમાન છું. તો જે આવી રીતે ભગવાન કોઈ જીવને ભક્તિ આપશે તો ભગવાનમાં વિષમતાનો દોષ ઊભો થાય, એટલા માટે અહીંયા ભક્તિ આપવાનો અર્થ છે વિશ્વામિત્રજીને કેન્દ્રમાં રાખી, વિશ્વામિત્રજીના માધ્યમથી અહલ્યાજીને ભગવાન ભક્તિ પ્રદાન કરે છે. અને કહે છે આગળ, અતિ નિર્મલ વાણી અસ્તુતિ ઠાની જ્ઞાન ગમે જય રઘુરાઈ. ભગવાનનું રૂપ જ એવું છે કે એને જોવાથી ભલભલા માણસ જે છે ને પોતાનું ધૈર્ય ખોઈ બેસે. અહલ્યાજીએ ખોઈ દીધું એમાં નહીં. વિદેહ જનક મહારાજ આની પછીનો પ્રસંગ છે, જ્યારે જનકપુરમાં એન્ટર થયા વિશ્વામિત્રજી સાથે, ત્યારે જનક રાજાએ જ્યારે પોતાના ઉપવનમાં બગીચાની અંદર ભગવાન રામને જોયા ને, જ્યારે જે દેહથી પરે છે, જેનું મન ક્યારેય કોઈ વસ્તુમાં આસક્ત નથી, એ ભગવાન રામમાં એવા આસક્ત થઈ ગયા, વિચાર કરવા માંડ્યા કે આ કદાચ મારો દીકરો હોત ને તો વધારે સારું હોત, પણ હવે તે સંભવ નથી કારણ કે દશરથને ના જન્મ થઈ ચૂક્યો છે. યથા હું વિશ્વામિત્રની જગ્યાએ ગુરુના રૂપમાં હોત તો વધારે સારું હોત, તોય મારો સંબંધ અન્યારે રહેત ને, હું ગુરુ બને તે શિષ્ય બને. ભલે એ સંબંધ ન થયો તો વાંધો નહીં, પણ હવે કમસે કમ એક ત્રીજો બાકી છે, મારી ન્યા એક દીકરી છે, એક કન્યા છે, એના વિવાહ અન્યારે કરી નાખું તો કદાચ સસરાના રૂપમાં સંબંધ સ્થાપિત કરવાનું એ સૌભાગ્ય મળે, તો આને તે જવા દેવા જેવું નથી. વિચાર કરો, વિદેહ રાજ છે જનક, છતાં ભગવાન રામનું રૂપ જોયું ને બધું બ્રહ્મ જ્ઞાન સ્વાહા થઈ ગયું. હે ને, જે કહેતા ને ભગવાન નિરાકાર બ્રહ્મ છે, અને કેટલો મોટો ઉપદેશ એ લોકો કરતા છે ને, બ્રહ્મ નિરાકાર છે, એ નિરાકાર બ્રહ્મ જ્યારે સાકાર બનીને આવે શું દશા થઈ છે જનક મહારાજની, જો છે ને એવું અદ્ભુત રૂપ છે. તો ગૌતમ ઋષિના વચનનું સ્મરણ કરે છે અહલ્યાજી. ગૌતમ ઋષિએ કીધું તું ને કે મહારાજ દશરથના પુત્ર રામ આવી અને તમારો ઉદ્ધાર કરશે, તો પરિચય કરવો ન પડ્યો, ઓળખ થઈ ગઈ આ રામ છે. રામને ઓળખી લીધા અને રામે ગુરુની આજ્ઞા માની, એની ઉપર કૃપા કરી, એ કૃપાનું ફળ ભક્તિ છે જે ભગવાન રામે પોતાના તરફથી આપી છે. જો આ સંસારમાં કોઈ ભક્તની કૃપા વગર ક્યારેય ભક્તિ પ્રાપ્ત થતી નથી. ભગવાનને ઓળખ્યા એનો અર્થ જ્ઞાન પ્રાપ્ત થયું છે. એટલે પહેલા જ્ઞાનની વાત કરી ને ગોસ્વામી, જ્ઞાન ગમ્ય જય રઘુરાઈ, જ્ઞાન ગમ્ય છે ભગવાન, જ્ઞાન દ્વારા ભગવાનને ઓળખી શકાય. કયા જ્ઞાનની વાત છે? શુષ્ક જ્ઞાન નહીં, ભક્તિયુક્ત જ્ઞાન જે છે, ભક્તિથી ઉત્પન્ન જ્ઞાન જે છે, એ સંસારમાં ભગવાનની ઓળખ કરાવે છે. અને આચાર્યગણ કહે છે કે પ્રભુ જ્ઞાની જે હોય ને એ ઓળખે કેમ, અજ્ઞાનીઓ મોહિત થઈ જાય ભગવાનની લીલા જોવે ને, અને ઘણીવાર મોહમાં પડે છે. મોટા મોટા દેવતાઓ ભગવાનની લીલાને જોઈને મોહિત થઈ જાય છે, એના મનમાં એ સંદેહ થઈ જાય ભગવાન આવું શા માટે કરે છે. રામાયણમાં તમે જો સીતાજીનો હરણ થયું, રાવણ લઈ ગયો સીતાજીને, તો ભગવાન રામ રડે છે. આવું રામાયણમાં કોઈ વાંચે ખાંભળે ને તો કે ભગવાન થઈને રડે છે, આ નો ભગવાન હોય કે આવું મનમાં આવી જાય છે ને ક્યારેક એ વાતો સાંભળે કે અથવા એ વાંચતા હોય ગ્રંથોમાં, તો શું કામ અજ્ઞાન ઉત્પન્ન થાય છે? કારણ કે માયાથી બદ્ધ છે ને, અજ્ઞાનમાં છે, અને એટલા માટે એ લીલાઓના રહસ્યને સમજતા નથી. પણ જે જ્ઞાની વ્યક્તિ છે એ ઓળખી લે છે. તો ભગવાનની ઓળખ એ એની કૃપાથી થાય છે. માને ભગવાન જેને ઓળખાવવા માંગે કે આને મારી ઓળખ દેવી છે, એ જ વ્યક્તિ ભગવાનને ઓળખી શકે છે. અતિ નિર્મલ વાણી, હવે ભગવાનનું દર્શન થયું છે, ભગવાનની કૃપા મળી છે, તો વાણી તો શુદ્ધ થઈ છે. અને શાસ્ત્રોની અંદર વાણીના 18 દોષ કહેવામાં આવ્યા છે. વાણીમાં 18 પ્રકારના દોષ છે, એટલે ક્યાંક ને ક્યાંક વાણીમાં મળ હોવું સંભવ છે. પણ જ્યારે કોઈ ભગવાનને પ્રાર્થના કરે, ભગવાનને સ્તુતિ કરે છે ને, ત્યારે એ વાણી પવિત્ર બને છે. અસ્તુતિ ઠાની, માને સ્તુતિ કરવાની એણે શરૂઆત કરી, ખૂબ સુંદર સ્તુતિ કરી છે. તો એટલે આને જ્ઞાન અને ભક્તિ બંનેની પ્રાપ્તિ થઈ.
જેવું જ્ઞાન અને ભક્તિ પ્રાપ્ત થયું એટલે મન, વાણી અને શરીર આ ત્રણેયનું જે ધૈર્ય છૂટી ગયું, જે અધીરતા છે ને, એ નષ્ટ થઈ ગઈ. મન ધૈર્ય ધારણ કરે છે, ઓળખ કરે છે અને ભક્તિ મેળવે છે મનથી. શરીરથી ભગવાનના ચરણમાં લાગે છે અને આંસુ નીકળી રહ્યા છે. આનાથી શરીરની અધીરતા નષ્ટ થઈ. અને વાણી, જે વાણી પહેલાં નહોતી આવતી ને, એ વાણી હવે નીકળી રહી છે અને એટલા માટે એ સ્તુતિ કરે છે. અને શું સ્તુતિ કરતા કહે છે? મેં નારી પાવન પ્રભુ જગ પાવન રાવણ રિપુ જન સુખદાઈ રાજીવ બિલોચન ભવ ભય મોચન પાહી પાહી શરણ આઈ. સૌથી પહેલા કહે છે પ્રભુ મેં નારી અપાવન. એક તો મારું સ્ત્રી શરીર છે અને મનુષ્યોની માં સ્ત્રી શરીરને અપવિત્ર માનવામાં આવે છે. અહલ્યાજી સ્વીકાર કરે છે મેં નારી અપાવન, હું સ્ત્રી છું. સહજ જડતા, અજ્ઞાનતા અને અપવિત્રતા અમારી અંદર હોય છે અને ઉપરથી હું ધર્મહીન છું. મેં ધર્મનું પાલન નથી કર્યું. હું પોતાને પવિત્ર કરી શકું એમ નથી. અને વાત બિલકુલ સત્ય છે, આપણે અપવિત્ર છીએ, સ્વતઃ આપણી પવિત્રતા થાય એમ નથી. પણ કહે છે પ્રભુ તમે, તો કહે છે પ્રભુ જગ પાવન. પણ પ્રભુ તમારી અંદર તો એ સામર્થ્ય છે કે તમે આખા જગતને પવિત્ર કરી શકો એમ છે. તમે સાક્ષાત આવો કે નહીં, સાક્ષાતની વાત તો દૂર રહી, પણ પ્રભુ તમારું નામ પણ કોઈ વ્યક્તિ લઈ લે ને તો એ વ્યક્તિ પવિત્ર થઈ જાય. ગમે એવો અપવિત્ર વ્યક્તિ હોય, કીધું છે ને યહ સ્મરેત પુંડરીકાક્ષ સબ બાહ્યાભ્યંતર સૂચિ. ભગવાન પુંડરીકનું કેવલ સ્મરણ કરી લેવા માત્રથી વ્યક્તિ અંદરથી ને બહારથી બે રીતે પવિત્ર થઈ જાય. તો વિચારો, સાક્ષાત જેને ભગવાનની પ્રાપ્તિ થઈ છે એમાં કોઈ અપવિત્રતા હોઈ શકે ખરી? પણ અહલ્યાજી દૈન્ય પ્રકટ કરે, પોતાની દીનતા બતાવે છે કે તમે આખા જગતને પવિત્ર કરવામાં સમર્થ છો, તો મારી જેવી એક સ્ત્રીને પવિત્ર કરવી તમારા માટે કોઈ બહુ મોટી વાત નથી. આ કામ તમારા માટે બહુ સામાન્ય છે. અને તમે મને પવિત્ર કરી છે, મને સુખ આપ્યું છે. અને એક ભવિષ્યવાણી અહલ્યાજી કરે છે, રાવણ રિપુ જન સુખદાયી. કે છે પ્રભુ તમે રાવણને મારી અને આ સંસારને સુખ આપો છો. હજી ભગવાનના વિવાહ થયા નથી, ભગવાન લંકા ગયા નથી, ભગવાને રાવણને માર્યો નથી એને, પણ અહલ્યાજીને કેમ ખબર પડી છે ભાઈ કે આ રાવણના શત્રુ છે? એના બે કારણ છે. પહેલું કારણ એ છે કે ભગવાન રામ જે છે એ પ્રત્યેક ત્રેતા યુગમાં પ્રકટ થાય છે અને રાવણનો વધ કરે છે. એનો અર્થ, અહલ્યાજી તો અનેક યુગોની વાત જાણે છે ને, એને ખબર છે કે આ રામ બીજું કોઈ નથી, એ જ છે જેણે પૂર્વે પણ રાવણનો વધ કર્યો છે, એ જ ભગવાન છે. તો એક ઓળખ એને છે. અને બીજું કારણ આચાર્યો કહે છે કે જે લોકો ભક્તિ કરે, ભક્તિ કરે ને એ ત્રિકાળ જ્ઞાતા થઈ જાય. જેની સામે ભગવાન ઊભા છે એમાં તો કોઈ અજ્ઞાન સંભવ નથી ને. તો જ્યાં અજ્ઞાનનો એક બુંદ માત્ર નથી, એવા ભક્ત માટે ભવિષ્યને જાણવું કોઈ મોટી વાત. એટલે એને કહી દીધું કે જેમ પૂર્વે રાવણને માર્યા છે ને એટલા, એમ આ વખતે તે રાવણના વધ માટે તમે આવ્યા છો. એ રાવણનો વધ કરી અને જન સુખદાયી આ સમાજને તમે સુખી કરવાના છો પ્રભુ. અહલ્યાજીએ પહેલા કહી દીધું જે ઘટના ફ્યુચરમાં થવાની છે. તો તમે તમારી કૃપા દ્રષ્ટિ કરી અને આ ભવબંધનથી છોડાવો એમ. પાહી પાહી શરણ અહી આવી, તો શરણાગતિનું એ લક્ષણ અહલ્યાજી અહીંયા કહે છે. એક ડગલું અહલ્યાજી ચાલ્યા નથી ભગવાન રામ તરફ, એક ડગલું નહીં, છતાં કહે છે કે પાહી પાહી શરણ અહી આવી, હું તમારી શરણમાં આવી છું. કેવી રીતે? તો સિદ્ધાંત છે કે શરણ લેવા માટે ક્યાંય જવાની જરૂર પડતી નથી.
જ્યાં છીએ જે સ્થાનમાં છીએ ને જો શુદ્ધ ભક્તિનું અનુશીલન કરવામાં આવે તો ભગવાનની શરણાગતિ ત્યાંથી જ લઈ શકાય છે. એમ આપણે એમ વિચાર કરતા હોય કે ભાઈ આપણે તો અહીંયા રહીએ છીએ આવા શહેરમાં, આપણે કેવી રીતે ભગવાનને શરણાગત થઈ શકીએ? પણ મન જો ભગવાનને શરણાગત થઈ જાય તો પછી આપણે આમાં કોઈ કષ્ટ નથી. પણ ઘણીવાર એવું બને ને, ઉપાય ન જાણતા હોય એટલા માટે આપણને એમ થાય કે આ બધી વાત લખી છે પણ આરું આપણી હાટું તો બહુ અઘરું છે કરવું, કે એને આપણે નહીં કરીએ કે આ. પણ એટલું કઠિન નથી. તો એક બે લાઈનની અંદર પોતાનું દૈન્ય પ્રકટ કરી અને આગળ ઉપર અહલ્યાજી કહે છે કે મારા પતિ દ્વારા જે મને શ્રાપ મળ્યો છે ને, તો કહે છે મુનિ શ્રાપ જો દીન્હા અતિ ભલકીન્હા પરમ અનુગ્રહ મે માના દેખે ઉભરી લોચન હરિ ભવ મોચન એહિ લાભ શંકર જાના. છે મુનિ શાપ જો દીન્હા અતિ ભલ કિન્હા. અહલ્યાજી કહે છે પ્રભુ આજ મને સમજમાં આવ્યું કે એ મુનિએ જે શ્રાપ આપ્યો છે ને એ વાસ્તવમાં શ્રાપ નહોતો, એ વરદાન છે. અદ્ભુત સિદ્ધાંત છે. ઘણીવાર સંસારમાં આપણે જોઈએ છીએ કે કોઈ વ્યક્તિને ભગવાનના ભક્તોની સંગતિ પ્રાપ્ત થાય અને કોઈ કારણસર એ ભક્તના સંગથી વિમુખ થઈ જાય અથવા છૂટી જાય તો એ પોતાના જીવનમાં બહુ મોટો લોસ લઈ રહ્યા છે. શું કામ? તમે જુઓ, ભગવાનના કોઈ પણ ભક્ત કોઈ પણ વ્યક્તિને કાંઈ ખીજાય, એને કોઈ દંડ આપે કે એની ઉપર કાંઈ પણ કટુ વચન કહે છે અથવા શાપ પણ આપી દે છે ને, તો એ હંમેશા એના હિત માટે હોય છે. સાધુઓનો આશીર્વાદ કે એનો શાપ, એમાં કોઈ દી જીવને નુકસાન હોતું નથી. જો ભાગવતમાં પ્રસંગ છે, નળકુંવર અને મણિગ્રીવ કુબેરના બે પુત્રો, એને નારદજીએ શ્રાપ આપ્યો, ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ થઈ ગઈ. જો એ શ્રાપ ન મળ્યો હોત તો એ બે હજી ક્યાંય ઘાટા મારતા હોત. અચ્છા, મનુ મહારાજની કન્યા દેવહૂતિના વિવાહ કરદમ ઋષિ સાથે થયા. કરદમ ઋષિ એકદમ ફકડ બાબાજી છે અને માતા દેવહૂતિ બ્રહ્માંડના રાજા. કોઈ એક નગર, એક શહેર, એક પૃથ્વીની વાત નથી, આખા બ્રહ્માંડના રાજા સ્વયંભૂ મનુની કન્યા અને એના વિવાહ થઈ ગયા. અને કરદમ ઋષિ જ્યારે વનમાં જવા માંડ્યા ને, ત્યારે માતા દેવહૂતિ કહે છે કે મેં સાંભળ્યું છે કે ભગવાનના ભક્તોની સંગતિ ક્યારેય વિફળ જાતી નથી. પ્રભુ મને તો તમે પતિના રૂપમાં પ્રાપ્ત થયા છો, તો મારા જીવનમાં શું લાભ છે? મને તો તમારા સંગનો લાભ મળ્યો નહીં કોઈ. અચ્છા, કરદમ મુનિ કે ચાલો વનનો પ્લાન કેન્સલ કરો અને લાભ આપીશ. એ કે હું એક પુત્ર આપીશ, અને પુત્રના રૂપમાં કોને આપ્યા જાણો છો? સ્વયં કપિલ ભગવાનને આપી દીધા. આમાં તો દેવહૂતિ કહે છે ભાગવતમાં, ભક્ત સંગ જીવનમાં ક્યારેય વિફળ નહીં જાય, ભલે એને પહેલા આપણે સમજી ન શકીએ. જ્યારે અહલ્યાને શ્રાપ મળ્યો છે ત્યારે કદાચ એ વાત એને સમજાય કે નહીં, પણ આજ ભગવાન રામનું દર્શન થઈ ગયું છે તો આજ એને પાક્કું સમજાઈ ગયું, એ શ્રાપનો તો એ શું હતું? વરદાન છે. અને આવા શ્રાપના કારણે જો ભગવાન મળતા હોય ત્યારે શ્રાપ લેવાય કે ન લેવાય? આ લેવા જેવું છે ને. એટલા માટે કહે છે મુનિ શ્રાપ જો દીન્હા અતિ ભલ કિના. એ મુનિએ શ્રાપ આપ્યો ને જે, એને બહુ સારું કર્યું છે. આજે હું માનું છું કે એને મારી ઉપર પરમ અનુગ્રહ કર્યો છે. જુઓ, પત્ની સાથે પતિએ કેમ ડીલિંગ કરવું જોઈએ? ગૌતમ ઋષિ કહે છે અહલ્યાજીએ ભૂલ કરીને 100% એની ગલતી હતી કે નહીં, છતાં ગૌતમ ઋષિ એનો કીધું હું ત્યાગ કરી દઈશ તારા. એણે એ પાપમાંથી બચવાનો ઉપાય બતાવ્યો એને, પ્રાયશ્ચિત ભલે શાપના રૂપમાં આપ્યું, પણ એને કીધું એક પ્રાયશ્ચિત આપું છું તને, ભક્તિ છે, અને જો ભક્તિ કરીશ ને તો અપવિત્રમાંથી પવિત્ર બનીશ, બહાર નીકળી જઈશ. ત્યાગ નો કરી દીધો એને. અને આગળ ઉપર પાછી અહલ્યાજી ગૌતમ ઋષિ પાસે પહોંચી જશે. એટલા માટે કહે છે પરમ અનુગ્રહ મહેમાન. હું માનું છું કે એણે મારી ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે.
અહીં એક સિદ્ધાંત છે કે જે સ્ત્રી પોતાના પતિથી અનુકૂળ નથી એ સ્ત્રીને ભગવાન પણ ક્યારેય પસંદ કરતા? જો શ્રાપ આપ્યા પછી અહલ્યાજીની ગૌતમ ઋષિ પ્રત્યે કોઈ કમ્પ્લેન નથી. આ અનુકૂળતા છે, દંપત્ય જીવનમાં આ હોવું જરૂરી છે. આજ તો સમય એવો છે, થોડું એવું આમ તેમ થઈ ગયું હોય ડિવોર્સ તરત સહનશીલતા બિલકુલ નથી. અહીંયા જુઓ કેટલા હજાર વર્ષ વયા ગયા છે, આ કોઈ નાનો એવો સમય નથી. છતાં ગૌતમ ઋષિને અહલ્યા પ્રત્યે કોઈ કુભાવ નથી, અહલ્યાજીને ગૌતમ ઋષિ પ્રત્યે કોઈ કુભાવ નથી. આ સમજણ છે. આની વાત છોડો, સ્વયં સીતાજીનો જ્યારે ત્યાગ કરી દીધો ને ભગવાન રામે, લક્ષ્મણજી વાલ્મીકીજીના આશ્રમ ઉપર છોડવા ગયા, સીતાજી શું કહે છે લક્ષ્મણજીને? લક્ષ્મણજી કીધું ને માતા કોઈ સંદેશ હોય તો હું કહું પ્રભુને, તો એને કીધું કે પ્રભુને એટલું કહેજો કે અયોધ્યાની પ્રજાનું પાલન જેવું પહેલા કરતા ને એવું જ કરે. અયોધ્યાની પ્રજાએ મારી ઉપર કલંક લગાડ્યું છે એટલે એને મારો ત્યાગ કર્યો છે, પણ એ પ્રજા ઉપર કોઈ પ્રકારનો ભેદભાવ કરે? કેટલું અન્ડરસ્ટેન્ડિંગ છે વિચારો તમે. સીતાજી એક પણ વાર આખી રામાયણમાં ક્યારેય કીધું નથી કે ભગવાન રામે આ ખોટું કર્યું છે, મને વનવાસ ન દેવો. જેટલો વિશ્વાસ તો ભગવાનને 110% સીતાજી ઉપર વિશ્વાસ છે, અવિશ્વાસ તો છે જ નહીં. કેવલ પ્રજાના કારણે ભગવાન રામે ત્યાગ કર્યો, પણ પતિ પત્નીનું અન્ડરસ્ટેન્ડિંગ કેટલું ક્લિયર છે. વાલ્મીકી રામાયણ ઉત્તરખંડ વાંચો તો આ વસ્તુ સમજાય. અને અહીંયા અહલ્યાજી તે પતિના ઉપકારને યાદ કરે છે. એક સ્ત્રી માટે પતિ એટલે સાક્ષાત ભગવાન છે. આ અન્ડરસ્ટેન્ડિંગ હોય ને તો ગૃહસ્થ જીવનમાં ભગવાન પ્રકટ થાય, આ જરૂરી છે. મુનિએ ઉપકાર નથી કર્યો, ક્રોધથી શ્રાપ આપ્યો છે એવું આપણને કથામાં દેખાય, પણ છતાં એ મોટો ઉપકાર છે. અહલ્યાજી માને છે કે એ મારી ઉપર પરમ અનુગ્રહ થયો છે. જે મૂર્તિ ધ્યાનમાં નથી આવતી, એને મોટા મોટા યોગીઓ લાખો લાખો વર્ષ ધ્યાન કરે છે છતાં એ ભગવાનને ધ્યાનમાં નથી પકડી શકતા, એ ભગવાનને આજ હું મારી આંખોની સામે જોઈ રહી છું. તો જેને ભગવાન જોઈ લે અથવા જે ભગવાનને જોઈ લે આ બધાનો ભવમોચન તો થાય છે. કુંતી મહારાણી કહે છે કે પ્રભુ તમે હવે દ્વારકા જાઓ છો અમને છોડીને, પણ તમારે જાવું ન જોઈએ, કેમ તમે અહીંયા રોકાઈ જાઓ? ભગવાન કે મને રોકીને શું કરશો? તો કે તમારું રોજ દર્શન પ્રાપ્ત થશે. ભગવાન કે મારા દર્શનથી શું થશે? તો કહે છે યત્સ્યાદ અપુનર્ભવ દર્શનમ, આ જન્મ મરણનો પ્રવાહ જે છે ને એ અટકી જાય તમારા દર્શનથી. એટલે અહલ્યાજીને તો એ કોઈ હવે પ્રશ્ન રહ્યો જ નથી કે ભાઈ એનું જન્મ મૃત્યુ આ તે કાંઈ રહેશે, સ્વયં ભગવાનનું દર્શન થયું છે. એટલે કહે છે ભવમોચન, મારા ભવસાગરનો નાશ થયો છે, ભવબંધનથી મારો છુટકારો થયો છે. ઇહ ઈ લાભ શંકર જાના, તમારા દર્શનના લાભને કેવલ શિવજી જાણે છે કે આ દર્શનનો લાભ શું છે. શિવજી આને જ પરમ લાભ માને છે. જીવનનો પરમ લાભ છે ભગવાનનું દર્શન થઈ જવું. જો આ થઈ ગયું તો આપણું જીવન સફળ છે, અને એ લાભ મને પ્રાપ્ત થયો છે. એને પરમ લાભની આ સીમા છે ભગવાનનું દર્શન. એ પ્રભુ તમારા દર્શનથી મારા બધા મનોરથ પૂરા થઈ ગયા છે, અને એટલા માટે હવે વરદાનની ઈચ્છા નથી, કોઈ વરદાન નથી જોતું. તો એક વિનંતી છે પ્રભુ. શું વિનંતી કરે છે? બિનતી પ્રભુ મોરી મે મતિ ભોરી, નાથન માંગવ બર આના, પદ કમલ પરાગા રસ અનુરાગા, મમ મન મધુપ કરે પાના. કે જે બિનતી પ્રભુ મોરી મે મતિ ભોરી, નાથન માંગવ બર આના, તમારું દર્શન થયું, પરમ લાભ મને મળ્યો, હવે મારી વિનંતી સાંભળો.
પહેલા કહે છે મેં મતિ ભોરી, અર્થાત હું વેદ કે શાસ્ત્ર ભણી નથી, એટલે સાચું શું છે ખોટું છે એની મને કાંઈ ખબર પડતી નથી, અને એટલા માટે મારે માગવું શું, નાથન માગવું વર આના, વરદાન માગતા મને આવડતું નથી, તમારી કૃપા સિવાય બીજું કાંઈ જોતું નથી, બસ આટલી મને ખબર પડે છે અને તમારા દર્શનથી મને બધું મળી ગયું છે, એટલે હવે મનમાં કોઈ ઈચ્છા તો નથી ને, મને એવું લાગે છે કે મારે કાંઈ માગવાનું બાકી રહેતું નથી, અને કદાચ હું ફરીથી જો તમારી પાસે વરદાન માગું, હવે લાભ જે જોતો તો એ મળી ગયો છે, અને હવે કાંઈક માગું એનો મતલબ એ કે તમારા દર્શનના લાભની જે સીમા છે એને હું જાણતી, દર્શનની લાભ મને ખબર નથી પણ હવે મને પાકી ખબર પડી છે, એટલે બીજું કાંઈ મારે હવે ઈચ્છા રહી નથી, મને ખબર છે તમે મળી ગયા પછી હવે શું બાકી છે બીજું, બધું જ આવી ગયું, કારણ કે આમાં તે બધું સુખ આનંદ જે કંઈ છે એ તો ભગવાનમાં છે ને, અને ભગવાન જ મળી ગયા. અચ્છા, કોઈ વ્યક્તિને ધનની લાલસા હોય, વિચાર કરે બહુ ધન હોવું જોઈએ બહુ ધન હોવું જોઈએ, પણ લક્ષ્મીજી જ આવી જાય તો સાક્ષાત પછી કંઈ માગવાનું રહે નહીં, એમ સંસારમાં જેટલી ઈચ્છાઓ છે એ તમામ ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ જાય જ્યારે કેવલ ભગવાનનું દર્શન થઈ જાય છે, તો એ લાભ તો મળી ગયો છે, અને એટલા માટે પુનઃ પુનઃ શું માગે છે તો ભક્તિ માગે છે, કહે છે જેહી પદ સુર સરિતા પરમ પુનીતા પ્રગટ ભઈ શિવ શિષ ધરી સોઈ પદ પંકજ જેહી પૂજત અજ મમ શિર ધરે ઓ કૃપાલ હરી. તો કે છે જે ચરણોનો અનુરાગ માગે છે કે પ્રભુ તમારા ચરણમાં મારું મન લાગેલું રહે, કે છે જેહી પદ સુર સરિતા, મને જેના ચરણ કમળથી ગંગાજીનું પ્રાકટ્ય થયું છે અને એ ચરણના જળને અર્થાત ગંગાજીને શિવજી પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે. વિચાર કરો, શિવજી જે છે એ સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ કહેવામાં આવે છે. વૈષ્ણવા નામ યથાશંભુ ભાગવત કહે છે, જેટલા પણ ભગવાનના ભક્ત છે ને એમાં સૌથી શ્રેષ્ઠ ભગવાન શિવ છે. તો ભગવાનના ચરણોથી નીકળેલી ગંગાને શિવજી પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે. શું કામ? કારણ કે ભગવાનના ચરણામૃતનો પ્રભાવ જે છે ને શિવજી જાણે છે કે આ જળ કેટલું પવિત્ર છે. એ હવે એની પવિત્રતા કોણ વર્ણન કરી શકે હે ને, જે જળને શિવજીએ પોતાના મસ્તક ઉપર રાખ્યું છે. તો ગંગાજી શિવજી બ્રહ્માજી બેયને પવિત્ર કરે છે. બ્રહ્માજી ગંગાજીને કમંડળમાં રાખે છે, નાથમાં જે કમંડળ છે ને વામન અવતારમાં ગંગાજીને ધારણ કરેલા એમાં, અને અહલ્યાજી કહે છે કે બ્રહ્મા અને શિવજી પછી ત્રીજું સૌભાગ્ય કોઈનું હોય તો એ, આમ તો એ બે કરતા ઉપર ગણો તો વાંધો નહીં, કેમ ઓલાને ચરણનું જળ મળ્યું છે ને આ ડાયરેક્ટ ચરણ જ મસ્તક ઉપર પ્રાપ્ત થઈ ગયા છે. ઓલા કેવલ જળ લઈ રહ્યા છે, આ તો સીધું ચરણ પ્રાપ્ત થયું છે, અને એટલે તમારી અહૈતુકી કૃપા જે મને પ્રાપ્ત આ મળે નહીં, પણ ખબર નહીં અહલ્યાજી કહે છે મારું એ કયું ભાગ્ય હતું જેના કારણે આ તમારા ચરણ કમળ મળ્યા છે. તમારા ચરણોએ મારા શોકનું હરણ કર્યું છે, અને એટલે હે પ્રભુ તમારું જે એક નામ હરિ છે એ હરિ નામ સાર્થક છે. કેમ? હરિનો એક અર્થ છે બધા શોકનું હરણ કરે છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે સર્વ અમંગલ હરે પ્રેમ દિયા હરે મન, બધા અમંગલને હરી લે છે અને પ્રેમનું દાન કરે છે. તો ચરણ સ્પર્શે મળ્યા છે, દર્શન મળ્યા છે, તો અહીંયા સુધી ઉપકારને હલ્યાજી કહે છે, અને પછી વારંવાર ભગવાનના ચરણોમાં પ્રણામ કરી એહી ભાતી સિધારી ગૌતમ નારી બાર બાર હરિ ચરણ પાહી, વારંવાર ભગવાનના ચરણોમાં પ્રણામ કરે છે. અને શું કામ પ્રણામ કરે છે? જો અતિ મન ભાવા, મનમાં જે ઈચ્છા હતી સો વર પાવા, એ જ વરદાન પ્રાપ્ત થઈ ગયું એને, ગઈ પતિ લોક આનંદ ભરી. હવે અહીંયા ગોસ્વામીજી લખે વૈકુંઠ નથી ગયા કે નથી સાકેત ધામ ગયા,
અહલ્યાજી ક્યાં ગયા છે? ગઈ પતિ લોક, એવો કોઈ લોક નથી, પતિઓના નામ થયો જ્યાં બધા પતિ રહે છે. ગઈ પતિ લોક આનંદ, પતિ લોક માને મહર્ષિ ગૌતમ જે લોકની અંદર ગયા છે એ લોકમાં અહલ્યાજી પ્રસ્થાન કરી ગયા ખૂબ આનંદથી. અને અંતિમ દોહાની અંદર ગોસ્વામીજી કહે છે, અસ પ્રભુ દીન બંધુ હરિ કારણ રહિત દયાલ, તુલસીદાસ સઠતે હિ ભજો છાડી કપટ જંજાલ. કે છે અસ પ્રભુ દીન બંધુ હરિ કારણ રહિત દયાલ. ભગવાન આ જગતમાં કોઈ જીવ ઉપર કૃપા કરે ને એમાં ભગવાનનો કોઈ હેતુ નથી, કોઈ કારણ નથી. ભગવાન અકારણ કરુણા વરુણા લે છે. કોઈ જીવ ઉપર કૃપા કરે છે કોઈ કારણથી નહીં, કોઈ હેતુથી નહીં. અને એવા ભગવાન કોઈ કારણ વગર જે કૃપા પ્રદાન કરે છે, તુલસીદાસજી કહે છે પોતાના મનને ઉદ્દેશ્ય કે હે શઠ મન, હે દુષ્ટ મન, આ સંસારની બધી કપટ જંજાળ છોડી અને એ રામનું ભજન કર, એ ભગવાનનું ભજન કર. તો ભગવાન એટલા દયાળુ છે, આખા પ્રસંગનો જે સાર છે કે અકારણ જે ભગવાન કૃપા કરે છે આ જગતમાં એવો કોણ જીવ છે એનું શરણ નહીં લે. છતાં જુઓ કે આપણે વિશેષ રૂપથી માયાના શરણમાં પડ્યા છીએ, જ્યારે કે માયા દુઃખ દેવા સિવાય બીજું કાંઈ નથી કરતી. ભગવાન કોઈથી દુઃખ આપે છે જીવને? તમે ક્યારે સાંભળ્યું છે કે ભગવાને દુઃખ આપ્યું છે? કોઈ નહીં. જે ભગવાન ક્યારેય દુઃખ નથી આપતા એમાં આપણને લાખ સંશય છે કે આનું ભજન કરવું કે ન કરવું. અને ઓલી માયા દુઃખથી ક્યારેય બહાર નથી કાઢતી, તો એના ઉપર ક્યારેય આપણને તિરસ્કાર નથી થતો કે હારું આ માયાના અંડરમાં રહેવાય નહીં એમ રોજ દખી કરે છે, તોય એમાં આપણે પ્રેમથી પડ્યા છે. એટલે ગોસ્વામીજી પોતાના મનને, મનના માધ્યમથી આપણને શિક્ષા આપે છે. મનુષ્ય જીવન છે ને, તો એનું મૂળ કાર્ય છે ભગવાનનું ભજન કરવું જોઈએ. અહલ્યાજીને જેમ કૃપા પ્રાપ્ત થઈ છે ને, એવી જ રીતે ભગવાન તૈયાર છે આપણને તે કૃપા આપવા માટે. બસ કેવલ આપણે થોડુંક એક ડગલું આગળ વધવાનું છે, ભગવાન 100 ડગલા આગળ આવશે, તૈયાર જ છે. તમે એક ડગલું તો વધો મારી બાજુ, પણ ભગવાનની કન્ડિશન એક છે, પહેલી શરૂઆત કોને કરવાની છે? આપણે. ભગવાન કે પહેલી શરૂઆત તમારે કરવાની, પછી હું આવીશ. સ્ટાર્ટિંગ તેમ કરી દો, ભક્તિનું પૂરી હું કરાવી દઈશ. તો એટલા માટે આ ભક્તિ યોગને ગીતામાં ભગવાન સુસુખમ કરતુમ અવ્યયમ, આ ભક્તિ કરવામાં કોઈ દુઃખ છે જ નહીં. આ ક્યારે ખબર પડે? જ્યારે ભજન કરીએ ત્યારે. નગર તો એમ જ થાય કે આ ભજન કરીને દુઃખી થઈ જાવ, માયા પાસે સુખ છે. માયામાં સુખ હોય કોઈ દી? ભલે કોઈ હા પડે કે ના પડે, પણ એ તો રિયાલિટી છે ને. શાસ્ત્ર કહે છે માયા પાસે ક્યારેય સુખ મળતું નથી, છતાં આપણે એની પાછળ લાગીએ છીએ. સુખ કેવલ ભગવાનમાં છે, કારણ કે આનંદનો સ્ત્રોત જ ભગવાન છે. એટલે એના શરણમાં ગયા વગર સુખ ક્યારેય સંભવ નથી. એટલે આપણે જો જીવનમાં એવું ચાહીએ છીએ કે સુખી થવું છે, વાસ્તવિક આનંદિત થવું છે, અને સંસારની અંદર ટેન્શનમાં જેમ લોકો મરી રહ્યા છે એને આવું જીવન નથી જીવવું, તો ભગવાનનું શરણ લેવું પડે છે. અને ભગવાનની શરણાગતિ આવે છે કેવી રીતે? ભગવાનના નામથી. અહલ્યાજીએ લીધું ને, કેવલ ભગવાનના નામથી એણે ભગવાનની શરણાગતિ પ્રાપ્ત કરી લીધી. હરે કૃષ્ણા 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી.